नमस्कार मित्रों, हूँ गौतम मेहता, सेंटर पॉइंट विद्यालय वती आपनों हार्दिक स्वागत करूँ छूँ। आज आप धोरण 8 नी अंदर आवतो विषय सामाजिक विज्ञान भणवानो छे अने एनी अंदर आपणे पहेलो पाठ जे छे एनुं नाम छे भारत में यूरोपियन प्रजानुं आगमन। मित्रों, हजारों वर्ष पहला आपणो जे भारत देश छे ए सोने की चिड़िया तरीके ओळखातो। भारत देश की घनी बड़ी वस्तुओं की मांग थी, भारत की संस्कृति थी लई अने समृद्धि बधी वस्तुओं थी देश विदेश ना लोको छे ए प्रभावित थयेला हता। विश्व में घणा लोको आपणा देश में व्यापार करवा अने धन कमावा माटे आतुरता थी आवता हता। अने एटली बधी भारतनी अंदर कमावानी एक प्रकारनी जेने आपणे तालावेली गणीए तो तालावेली अने पैसादार बनवानी एक जे छे ए घेलसा अने एनी अंदर ए भारत देशनी अंदर आवी अने वेपार करी अने आ लाभ छे ए हजारों वर्षोथी देश दुनिया ना अन्य देशों छे ए लेता हता। हवे अन्य देशों माथी भारत आववा माटेना मुख्य बे जलमार्ग जे छे ए जलमार्ग अने जमीन मार्ग बे रीते ए लोको अहींया आवता हता। एमां सौप्रथम छे जमीन मार्गे वेपार थतो। जमीन मार्गे जे छे ए आपणा देशनी जे वायव्य सरहद छे तो ए वायव्य सरहदेथी घणा बधा विदेशी वेपारीओ छे ए जमीन मार्गे भारत आवता हता। वायव्य सरहद ते आवेला जे अरब देशो छे ए अरब देशो वर्षोथी आपणी साथे वेपार करता हता, परंतु समय जता परिस्थिति बदलाई अने जमीन मार्गे वेपार अटकी पड्यो। एनी अंदर अगर हूँ तमने नक्शो बताऊँ तो ए नक्शानी अंदर जे तुर्कमेनिस्तान छे ए बगदाद वाळो जे विस्तार ने तुर्कस्तान छे ए तुर्कस्तान वाळो जे विस्तार छे ए त्यां आजे भाग छे न्याथी भारत छे एनी अंदर वेपार करवा माटे जे लोको आवता हता जमीन मार्गे थे तो त्यां युद्ध थाय छे अने युद्धने कारणे ए विस्तार छे ए बीजाओना हाथमां जाय छे अने जेना कारणे त्यांथी वेपार करवा माटेनो जे रस्तो छे ए रस्तो बंद थई जाय छे। नक्शानी अंदर आपणे जोई शकीए छीए के भारत आववा माटे ज्यारे अन्य देशना लोको आवता त्यारे जे आ टपका टपकावाळो भाग छे अहींयाथी शुरू करी पोर्टुगलथी शुरू करी वेनिस अने त्यांथी तुर्कस्तान बगदाद ईरान अने ईरान थई अने भारत छे ए विदेशीओ वेपार करवा माटे जमीन मार्गे आवता हता। पण अहींया जे आ विस्तार छे ए विस्तारमांथी भारत आववा माटेनो जमीन मार्ग थाय छे बंद। तो त्यार पछी छे ए जमीन मार्ग बंद थयेलो होवાથી વિદેશીઓ છે એ ભારત આવવા માટે આ જે માર્ગ છે દરિયાઈ માર્ગ એ દરિયાઈ માર્ગ અપનાવે છે અને ભારત આવે છે। તો એની વાત છે એ હવે આપણે આગળ જોઈએ। હવે અરબથી યુરોપ, અરબ અને અરબથી યુરોપ તેમ ભારતની ચીજવસ્તુઓ જમીન માર્ગ જતી, જમીન માર્ગ બંધ થતાં યુરોપિયન જે દેશો હતા એ બધાએ ભારતની ચીજવસ્તુઓની માંગ ત્યાં વધવા લાગે છે। કઈ કઈ વસ્તુઓની માંગ ત્યાં વધુ હતી તો એની અંદર ખાસ આપણે યાદ રાખીએ, એક તો રેશમ, ત્યારબાદ સુતરાઉ કાપડ, પછી આગળ જોઈએ તો મલમલ, મરી મસાલા અને તેજાના, આ જે બધી વસ્તુઓ છે એની ખૂબ જ માંગ વિદેશની અંદર રહેતી હતી। હવે જમીન માર્ગ બંધ થાય છે અને વસ્તુઓની માંગ વધી તેથી યુરોપના મોટાભાગના દેશો ભારત પહોંચવા માટેના જળમાર્ગો શોધી કાઢવાની યોજના કરવા લાગે છે। હવે એ યોજનાની અંદર બને છે એવું કે સૌ પ્રથમ ભારત આવવા માટેનો જે જળમાર્ગ છે એ શોધવા માટે કોલંબસ એ નીકળે છે।
तो भारत आवानो सौ प्रथम जलमार्ग शोधवानो बीड़ू झड़पना जो कोई इटालीनो रहवासी हो तो है कोलंबस। हवे कोलंबस है ये मानतो हतो के पूर्व में जवा माटे आपणे पश्चिम बाजू थी पण जई शकीए। शुं काम? तो के पृथ्वी छे ए पश्चिम थी पूर्व दिशा तरफ ए फरे छे, जे 24 कलाकनो समयगाळा में फरे छे ए पश्चिम थी पूर्व दिशा तरफ फरे छे। एटले ए पण एवुं मानतो के आपणे जो पूर्व में जवुं होय तो आपणे पश्चिम बाजूमांथी पण जई शकीए। अने शुं काम? तो के पृथ्वी गोळ छे एना हिसाबे पण ए आवुं विचार्युं छे। હવે કોલંબસ છે એ ભારત આવવા માટે નીકળે છે, પણ આકસ્મિક રીતે તે ક્યાં જઈ ચડે છે? અમેરિકા જઈ ચડે છે, એ ભારત પહોંચી શકતો નથી। અમેરિકાની અંદર એ પહોંચે છે અને એને એવું મનમાં થાય છે કે હું હિન્દુસ્તાન આવી ગયો છું અને હું હિન્દુસ્તાનનો શોધક છું। એ જીવો ત્યાં સુધી એ જ માનતો રહ્યો કે હું હિન્દુસ્તાનનો શોધક છું। આજે પણ અમેરિકાના જે મૂળ નિવાસીઓ છે એને રેડ ઇન્ડિયન તરીકે, અને કિનારાના જે ટાપુઓ છે એ કિનારાના ટાપુઓને વેસ્ટ ઇન્ડિઝ તરીકે ઓળખવામાં આવે છે। હજી પણ જે મૂળ વતનીઓ છે એ રેડ ઇન્ડિયન તરીકે જ પોતાને ઓળખાવે છે, અને ત્યાંના કિનારાના જે ટાપુઓ છે એને વેસ્ટ ઇન્ડિઝ તરીકે ઓળખવામાં આવે છે। તો ક્રિસ્ટોફર કોલંબસ છે એ ભારત આવવાનો જે જળમાર્ગ શોધવામાં આમ જુઓ તો નાકામ થાય છે। ત્યાર પછી બીજો જે પોર્ટુગીઝ નાવિક હતો એનું નામ હતું વાસ્કોદગામા। એ વાસ્કોદગામા છે એ ભારત આવવાના જળમાર્ગ શોધવા માટે સફળતા મેળવે છે। એમનું જહાજ છે એ આફ્રિકાની દક્ષિણે જે કેપ ઓફ ગુડ હોપ છે એ ત્યાંથી ફરતું ચક્કર લગાવી હિન્દ મહાસાગરમાં થઈ અને 22 મે 1498ની અંદર, આ તારીખ આપણે યાદ રાખવાની છે, 22 મે 1498ના દિવસે એ કાલિકટ બંદરે આવી પહોંચે છે। ભારતનો જે એક વિસ્તાર છે કાલિકટ બંદર, એ ત્યાં વાસ્કોદગામા છે એ આવી પહોંચે છે। અને સૌ પ્રથમ જો કોઈ વેપાર કરવા માટે ભારતની અંદર આવતી હોય પ્રજા તો એ છે પોર્ટુગીઝો, અને ઘણા બધા વર્ષો સુધી એ વેપાર અહીંયા કરે છે। અને છેલ્લે જવાવાળી પણ જો કોઈ પ્રજા હોય ભારતમાંથી તો એ પણ પોર્ટુગીઝો જ છે। આપણે નકશાની અંદર જોઈએ તો નકશાની અંદર કેપ ઓફ ગુડ હોપ, તો અહીંયા જે આપણને નકશાની અંદર દેખાય છે જે વિસ્તાર એ પોર્ટુગીઝો છે, એ કેપ ઓફ ગુડ હોપ જે છે એ ત્યાં આવી પહોંચે છે। તો એ કેપ ઓફ ગુડ હોપ ક્યાં છે? તો જો અહીંયા છે। તો તે પોતાનો જે ઇટાલી પોર્ટુગીઝ છે, પોર્ટુગીઝથી શરૂ કરી કેપ ઓફ ગુડ હોપ થઈ અને ક્યાં આવે છે? કાલિકટ બંદરે। જો અહીંયા આપણું જે ભારત છે હિન્દુસ્તાન અહીંયા છે, અને ત્યાં કાલિકટ બંદરે છે તે સૌ પ્રથમ એ આવી પહોંચે છે, અને ત્યાંના જે રાજા હોય તે રાજા પાસે તે પરમિશન માગે છે, અને એની અંદર પણ ભારત આવવાના જળમાર્ગની અંદર એને ભારતીય નાવિક છે એ જ એને મદદ કરે છે, અને એ મદદ કરવાના કારણે છે એ ભારત સુધી એ પહોંચે છે। હવે ભારતમાં યુરોપિયન પ્રજાનું પછી આગમન થાય છે। ઈસવીસન 1500ની સાલમાં પોર્ટુગીઝો વેપાર કરવા માટે કાલિકટની અંદર સૌપ્રથમ કોઠી સ્થાપે છે, તેણે એની ફરતે પછી કિલ્લાબંધી કરે છે। આ કિલ્લાના રક્ષક તરીકે છે એ અલ્બુકર્ક નામના એક સેનાપતિને રાખે છે। હવે અલ્બુકર્ક જે છે એ ઉત્તર તરફ પછી આગળ વધે છે, અને ઈસવીસન 1506માં મિત્રો 6 વર્ષની અંદર જ તે ગોવાને જીતી લે છે, અને 100 વર્ષમાં પોર્ટુગીઝે ઘણા સ્થાનોને પછી ધીમે ધીમે પોતાના તાબાની અંદર કરી લે છે, નિયંત્રણ લઈ લે છે। એમાં કયા કયા સ્થાનો છે? તો એક મેંગ્લોર, ત્યારબાદ કોચીન, લંકા, દીવ, ગોવા અને મુંબઈનો બેટ। તો આ જે વિસ્તારો છે એને એ 100 વર્ષની અંદર એ પોતાના કબજાની અંદર લઈ લે છે। પછી પોર્ટુગીઝ સત્તાનો અંત આવે છે, તો 17મી સદી છે, 17મી સદીની શરૂઆતમાં પોર્ટુગીઝોનો વેપાર બંગાળ તરફ આગળ વધવા લાગે છે, અને આ સમયે મુગલ બાદશાહ હતો શાહજહાં, કે જે દિલ્હીની ગાદી ઉપર આવે છે। બંગાળના
તેના સૂબાએ પોર્ટુગીઝના વર્તન સામે શાહજહાંને ફરિયાદ કરે છે અને પરિણામે શાહજહાંના ફરમાનથી તેની હુગલીની કોઠી જે છે, પોર્ટુગીઝોની હુગલીની કોઠી છે, તોડી પાડવામાં આવે છે અને વહાણોને સળગાવી નાખવામાં આવે છે અને આવી રીતે છે એ પોર્ટુગીઝ સત્તાનો અંત આવે છે. ત્યારબાદ પોર્ટુગીઝો ફક્ત છે એ દીવ દમણ અને ગોવા પૂરતા જ મર્યાદિત રહે છે અને છેલ્લે સુધી દીવ દમણ અને ગોવાને પોતાના નિયંત્રણ હેઠળ એ રાખે છે. પોર્ટુગીઝો પછી જે લોકો આવે છે તે છે ડચ લોકો. તો પોર્ટુગીઝોના આગમન પછીના 100 વર્ષે લગભગ 16મી સદીની અંતિમ ભાગમાં જે છે એ હોલેન્ડ, જે હાલનું નેધરલેન્ડ છે, એના રહેવાસીઓ એને ક્યાં નામે ઓળખવામાં આવે છે? ડચ તરીકે. તો ડચ લોકો છે એ વેપાર અર્થે આવે છે અને સૌપ્રથમ પુલિકટ અને મદ્રાસ, જે હાલનું ચેન્નઈ છે, એમાં કોઠીઓ સ્થાપે છે. 1663ની અંદર આગ્રામાં પણ તેમણે કોઠી સ્થાપી પછી અને આ દરમિયાન અંગ્રેજો પણ ભારતમાં આવી પહોંચ્યા હતા અને તેથી ડચ લોકો તેમની સામે સ્પર્ધામાં ટકી શકતા નથી અને હવે છે એ અંગ્રેજોનું શાસન ભારતની અંદર શરૂ થાય છે. ઈસવીસન 1600થી શરૂ કરી અને 1947 સુધીનો જે સમયગાળો છે એ અંગ્રેજોના શાસન નીચેનો ગણવામાં આવે છે. તો 1600માં ઇંગ્લેન્ડની જે રાણી હતી એનું નામ હતું એલિઝાબેથ અને એ સમયે એમણે છે એ બ્રિટિશ ઇસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થઈ હતી. એનો મુખ્ય હેતુ શું હતો? તો કે ભારત સાથે વેપાર કરી અને ધનવાન થવાની જે જે આશા લઈને અંગ્રેજો હતા એ બધાને ભેગા કરીને ભારત મોકલ્યા હતા એને. તો કંપનીની અંદર જે વ્યક્તિઓ હતા એ બધા એ જ હતા. ઈસવીસન 1608માં છે એ પહેલું અંગ્રેજ વહાણ હિન્દુસ્તાનના સુરત બંદરે આવી પહોંચે છે. હિન્દુસ્તાનની ધરતી પર પગ મૂકનાર પ્રથમ જે અંગ્રેજ હતો એનું નામ શું હતું? હોકિન્સ. મિત્રો, આ આપણે ખાસ યાદ રાખવાનું છે કે હિન્દુસ્તાનની ધરતી ઉપર પગ મૂકનાર પ્રથમ અંગ્રેજ જો કોઈ હોય તો એ તો હોકિન્સ. એ વહાણનો કપ્તાન હતો અને એમણે છે એ સૌપ્રથમ હિન્દુસ્તાનની ધરતી ઉપર પગ મૂક્યો હતો. આમ જુઓ તો વાસ્કોદગામમાં સૌપ્રથમ ગણાય પણ એ પોર્ટુગીઝ હતો અને અંગ્રેજની અંદર સૌપ્રથમ જો કોઈ પગ મૂકનાર હોય તો એ હતો હોકિન્સ. તે જહાંગીરને મળે છે અને સુરતમાં વેપાર કરવાની પરવાનગી મેળવી લે છે. ત્યાર પછી દિલ્હીની સત્તા શાહજહાં પાસે આવી જાય છે અને શાહજહાંએ બંગાળમાં વેપાર કરવાની અંગ્રેજોને પછી છૂટ આપે છે અને ત્યારથી અંગ્રેજોનો વેપાર વધે છે. અંગ્રેજોને જોઈને ફ્રેન્ચ લોકો પણ ભારત તરફ આકર્ષાય છે અને ફ્રેન્ચ ઇસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ઈસવીસન 1664માં થાય છે અને તેમણે જે છે એ સુરત, પછી મછલીપટ્ટમ અને પોંડિચેરીમાં જે છે કોઠીઓ સ્થાપે છે અને એ જે ફ્રેન્ચ લોકો છે એના વડાનું નામ હતું ડુપ્લે. તો એ ડુપ્લે છે એ આ કંપનીનો વડો હતો જેને ભારતમાં યુરોપિયન સત્તાનો વિસ્તાર કરવાની ઈચ્છા થઈ હતી અને યુરોપિયન પ્રજામાં અંગ્રેજો અને ફ્રેન્ચો જે છે એ આ બે બળવાન કંપનીઓ એકબીજાની હરીફ પછી થઈ જાય છે. કેમ કે આપણે અમે જાણીએ છીએ કે બે વ્યક્તિઓ જ્યારે એકસાથે વેપાર કરવા માટે નીકળતા હોય તો એકબીજા વચ્ચે સ્પર્ધાઓ થતી હોય છે અને એ સ્પર્ધાની અંદર છેવટે છે અંગ્રેજો સફળ થાય છે અને ફ્રેન્ચો છે એની પાસે છેલ્લે પોંડિચેરી, માહે, ચંદ્રનગર અને એટલા જે થાણા છે એ વિસ્તાર છે એમના પાસે રહે છે. પછી બંગાળની અંદર અંગ્રેજોનો વેપાર હવે જે શરૂ થાય છે તો એની અંદર ઈસવીસન 1651માં હુગલી નદીને કાંઠે અંગ્રેજોએ પહેલો વેપાર કરવાની શરૂઆત કરી અને પોતાની કોઠીઓ ત્યાં સ્થાપી, આજુબાજુ કિલ્લાઓ બાંધ્યા, પોતાના રક્ષણ માટે સૈનિકો પણ રાખ્યા, મુઘલ બાદશાહ ઔરંગઝેબ પાસેથી કરવેરા આપ્યા વગર વેપાર કરવાની પરવાનગી મેળવી લીધી હતી. અંગ્રેજો જે છે એટલા બધા શાતિર હતા કે જે ભારતના રાજાઓ પાસેથી પણ કઈ રીતે છૂટછાટો મેળવવી એ જાણતા હતા અને એમણે ઔરંગઝેબ પાસેથી જે છે એ કરવેરા આપ્યા વગર વેપાર કરવાની પરવાનગી મેળવી લીધી હતી. તો એટલી જે છે એ છૂટછાટ એમણે મેળવી લીધી હતી. હવે કંપની છે એ વધુને વધુ ધન કમાવાની હોડમાં લાગી ચૂકે છે
बंगाल में करमुक्त व्यापार करवाना फरमान में फक्त कंपनी ने ज करमुक्त व्यापार की छूट थी, परंतु कंपनी ना जे अधिकारी है ये व्यक्तिगत जे व्यापार करता था तेमा पण कर आपता नहीं। कंपनी ने छूट छाट आपी बराबर है, पण साथे साथे एनी अंदर ना जे कर्मचारी है पोते पोतपोताना धंधो करता था, एनी अंदर पण ए लोको एमा छूट मेळवता था। हवे समय एवो आवे छे के कर ए आपे नहीं, जेना कारणे बंगाळ छे एने करवेरानी आवक घटी गई। ए स्वाभाविक छे के आपणे जो कर भरीए तो आपणो देश छे ए करनी आवकमांथी आपणा માટે જે કંઈ સુવિધાઓની જરૂર છે એ સુવિધાઓ લાવી શકે છે। હવે કર કોઈ આપે નહીં તો આવક ન થાય, ને આવક ન થાય તો પછી જે તે વિસ્તાર છે જે તે વિસ્તારનો વિકાસ થતો નથી। પછી એવું થાય છે કે બંગાળના નવાબ છે મુર્શિદ અલી ખાને એનો વિરોધ કરે છે, અને આ વિવાદ દિન પ્રતિદિન પછી ધીમે ધીમે વધતો જાય છે, અને અંતે 1757માં પ્લાસીનું યુદ્ધ થાય છે। પ્લાસીનું યુદ્ધ જે છે એ બે વ્યક્તિ વચ્ચે થાય છે, એક સિરાજ ઉદ્દુલ્લા અને અંગ્રેજો વચ્ચે। તો 1756ની અંદર સિરાજ ઉદ્દુલ્લા જે છે એ બંગાળનો નવાબ બને છે, જેની અંગ્રેજો પર તાક હતી। અંગ્રેજો પણ એનાથી ડરતા હતા અને એને પસંદ પણ કરતા ન હતા। હવે સિરાજ બંગાળનો જે છે નવાબ ન બને તે માટે અંગ્રેજોએ કૂટનીતિ શરૂ કરી હતી। સિરાજ ઉદ્દુલ્લાએ કંપનીને હુકમ કર્યો કે કંપની રાજ્યની બાબતમાં દખલ કરવાનું હવે બંધ કરે, નહીંતર અમે હવે એને પાઠ ભણાવવા માટે તૈયાર છીએ, અને સાથે સાથે કિલ્લેબંધી કરવાનું પણ બંધ કરી દે, અને કાયદેસરનો કર મળે ભરવા, અને શરતોનું પાલન કરે ને પછી વેપાર કરે તો અમને કાંઈ વાંધો નથી। આ માટે બંને પક્ષ સમાધાન માટે તૈયાર થતા ન હતા, અંગ્રેજો એની ના પડતા હતા, સિરાજ ઉદ્દુલ્લા છે આ સુધારા કરવા માગતો હતો। તેથી નવાબે છે એ સિરાજ ઉદ્દુલ્લા જે છે એને 30,000 સૈનિકોને સાથે રાખી અંગ્રેજ કોઠી પર હુમલો કર્યો, અને નવાબની ફોજે અંગ્રેજોને બંદીવાન બનાવી અને તેના વાહણોને ઘેરી લે છે। સિરાજ ઉદ્દુલ્લાનું મિત્ર ચિત્ર જે છે એ આપેલું છે। તો એ સમયનો જે રાજા છે એ સિરાજ ઉદ્દુલ્લા કે જેણે અંગ્રેજોને પણ મુશ્કેલીમાં મૂકી દીધા હતા। અંગ્રેજ સેનાએ રોબર્ટ ક્લાઇવની આગેવાનીમાં વળતો હુમલો કર્યો, અને ઈસવીસન 1757માં રોબર્ટ ક્લાઇવે સિરાજ ઉદ્દુલ્લાને હરાવ્યો। હવે આ હરાવે છે એની પાછળનું કારણ પણ શું છે? અંગ્રેજોની કૂટનીતિ। એમણે શું કર્યું તો કે એમનો જે સેનાપતિ છે સિરાજ ઉદ્દુલ્લાનો, એ સેનાપતિનું નામ હતું મીર જાફર, તો મીર જાફરને પોતાની સાથે ભેળવી લે છે। એને એવું કહે છે કે ભાઈ તું જો સિરાજ ઉદ્દુલ્લાની વિરોધમાં રહીશ તો અમે એના પછી તને નવાબ બનાવીશું બંગાળનો, અને એ લાલચના કારણે જ્યારે યુદ્ધના મેદાનની અંદર અંગ્રેજો અને સિરાજ ઉદ્દુલ્લાની સેનાઓ સામસામે આવે છે, અને એ ત્યારે એ લડાઈની શરૂઆતમાં જ છે, એનો સેનાપતિ મીર જાફર છે એ પોતાના સૈનિકોને લઈને અંગ્રેજોની સાથે ભળી જાય છે, અને એના કારણે સિરાજ ઉદ્દુલ્લા છે એ થોડોક નબળો પડે છે, અને એનો લાભ લઈ અને અંગ્રેજો એમનું ખૂન કરી નાખે છે। અને ભારતમાં કંપનીની આ પહેલી લડાઈ હતી જેમાં ભારતમાં અંગ્રેજોની સત્તાની શરૂઆત થવાની હતી, માટે આ લડાઈ ભારતના ઇતિહાસમાં મહત્ત્વની ઘટના ગણાય છે। જે પ્લાસીની લડાઈ છે 1757ની, તો એ મહત્ત્વની ઘટના ગણાય છે, અને એનાથી પછી ભારતનો ઇતિહાસ પણ બદલાય છે। જો પ્લાસીના યુદ્ધમાં સિરાજ ઉદ્દુલ્લા જીત્યો હોત તો અંગ્રેજોનું શાસન છે એ 1947 સુધી ન પહોંચ્યું હોત, 1757 પછી જ અંગ્રેજોનું શાસન ધીમે ધીમે નબળું પડ્યું હોત, અને અંગ્રેજોને ભારત છોડીને જવું પડ્યું હોત। પણ થોડીક આપણી એટલી કમનસીબી અને એના હિસાબે છે એ આવું બને છે। હવે પછી થાય છે એવું કે મીર જાફર છે એ પણ થોડોક અંગ્રેજોની વિરુદ્ધમાં જાય છે। હવે અંગ્રેજો જેની જેને વિરુદ્ધમાં જાય એને એ પોતાના રસ્તામાંથી કાઢી નાખવા માગે છે। હવે પ્લાસીના યુદ્ધ પછી મીર જાફર છે બંગાળનો નવાબ બનાવીને કંપનીને પોતાની ઈચ્છા સંતોષે છે, પરંતુ કંપનીને એવો માણસ જોઈતો હતો કે જે તેના ઇશારે કામ કરે, પણ મીર જાફર છે એનાથી થોડો વિરોધમાં હાલે છે, અને
તેથી કંપની છે એને તેને દૂર કરે છે અને એની જગ્યાએ મીર કાસિમને નવાબ બનાવી દે. અને એવું થતાં ઈસવીસન 1764માં પછી બક્સરની લડાઈ થાય છે અને આ લડાઈમાં મીર જાફર છે એમનું મૃત્યુ થાય છે અને તે પછી ક્લાઇવ છે એ ખુદ બંગાળનો નવાબ બની જાય છે. પછી ક્લાઇવને એવું થાય છે કે હવે જો બીજા ભારતીયોના હાથમાં આપણે સત્તા સોંપીશું તો એ પણ વિરોધ કરશે અને એ વિરોધના કારણે આપણે આગળ આપણું શાસન ચલાવી શકશું નહીં. અને આવી રીતે છે એ ભારતમાં યુરોપિયન પ્રજાનું આગમન થાય છે અને ભારતની અંદર અંગ્રેજોનું શાસન આપણને સ્થપાય છે એ આપણા પાઠની અંદર જોઈ શકીએ છીએ. તો હવે આપણે છે એ આગળનો પાઠ આના પછીના વિડીયોમાં આપણે જોઈશું. નમસ્કાર.